નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાંથી યુનિટ 5 ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. એમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સ, ટ્રુ ફોલ્સ અને મિનિંગ જોવાના છીએ. જો મિત્રો ફર્સ્ટ પેરેગ્રાફ છે એમાં ધ એન્ડ્સ ઇમિડિયેટલી એટલે તરત જ organize the work in this way. While some were carrying up the bits of insects, the others went in front and cleared away any sand or small stone. Obstructed that way કે જેના રસ્તામાં અવરોધરૂપ બનતો. Obstruct એટલે અવરોધરૂપ. At some points where it was difficult to get a foothold, these ants would position themselves in such a way that the ants carrying the loads could climb over them. Second paragraph say such behavior showing the adeptness એટલે હોશિયારી of ants has been noticed and studied એટલે અભ્યાસ કરવામાં આવે છે by many scientists. Now science has discovered some things about ant life which seem to show that the intelligence of these tiny creatures is very close to human intelligence. થર્ડ પેરેગ્રાફ છે કે the most ferocious kind of ants is the driver ants of Africa. They have no fixed home but are always on the move. They are completely blind એટલે એકદમ અંધ હોય છે. But they march in long lines many millions along and they devour એટલે ભક્ષણ કરી જાય છે any animal that happens to be in their path. ગીવ મિનિંગમાં જો પીટ એટલે ખાડો થાય, હોલ, બીટ એટલે ટુકડા થાય, બીટ્સ એટલે પીસીસ, આર્ડસ એટલે સખત થાય તો ડિફિકલ્ટ, અમેઝિંગ એટલે અદ્ભુત, એસ્ટોનિશિંગ, ફેરોસિયસ એટલે ભયાનક એટલે ક્રુઅલ, ડોમેસ્ટિકેટ એટલે પાલતુ, ટેમ, ઇન્ડોલન્ટ એટલે આળસુ થાય, આઇડલ, એમ્બસ એટલે હુમલો કરવો, એટેક, ડ્રઝરી એટલે વેટ કરવી તો હાર્ડવર્ક, ડિવોર એટલે ભક્ષણ કરવું તો ઈટ આવે. ટ્રુ ફોલ્સમાં જો છેલ્લે અહીંયા ડિવોરની અંદર ભક્ષણ કરવું તો ઈટ હતું. અડેપ્ટનેસ ઓફ એન્ડ્સ હેઝ બીન નોટિસ બાય મેની સાયન્ટિસ્ટ તો ટ્રુ છે. અમ્બ્રેલા એન્ડ્સ આર કોલ્ડ બાય ધેટ નેમ બિકોઝ દે સેલ અમ્બ્રેલાસ તો ખોટું છે. તેઓ અમ્બ્રેલા જેવા પાંદડા ઉંચકીને જતી હોય છે તેથી તે અમ્બ્રેલા એન્ડ્સ તરીકે ઓળખાય છે. ગ્રીન ફ્લાઇઝ આર found on rose leaves and on the leaves of beans એ true છે. Ants play games, nurse their sick and bury their dead એ પણ સાચું છે. Ants have not highly developed social sense ખોટું છે. Not ના હોય તો સાચું આવે. When the red ants want slave, they ambush the nest of black ants and abduct some of their eggs એ true છે. Black ants are master ants તો false છે. અહીંયા રેડ હોય ને તો સાચું આવે. The most ferocious kind of ants are conductor ants of Africa false. કંડક્ટરની જગ્યાએ શું આવે? ડ્રાઈવર એન્ટ્સ આવે. ડ્રાઈવર એન્ટ્સ આર ઓલવેઝ મૂવિંગ ટ્રુ છે. When the driver ants enter house, people run away into the forest till the ants have passed એ સાચું છે. હવે મિત્રો તમારે ક્વેશ્ચન આન્સર જે આપું છું એ તમારે ટેક્સ્ટબુકના સોલ્વ કરવાના છે જાતે, બરાબર? તો આજ સોલ્વ કરી નાખજો. ચાલો, ત્યાર પછી આવે છે પછીના પેરેગ્રાફ. તો આ તમારે જાતે સોલ્વ કરવાના છે. પોઈમના પણ આવી ગયા છે. પોઈમના છે. ઓકે, આ પોએમ છે યુનિટ 5ની. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.